સબસ્ક્રાઇબ કરો નિર્માણ લાઈફ ચેનલને અને બેલ આઇકનને ક્લિક કરો અમારા લેટેસ્ટ વિડીયોઝ સૌથી પહેલા જોવા માટે. મારું નામ સંજય છે અને નિર્માણ લાઈફ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં તમે ઝૂમ એપ કેવી રીતે ઇન્સ્ટોલ કરવી તે શીખશો. તો આ ઝૂમની એપ ઇન્સ્ટોલ કરવા માટે એપ સ્ટોર પર જવાનું. જો તમારી પાસે એન્ડ્રોઈડ ફોન હોય તો તમારે પ્લે સ્ટોર પર જવાનું. તો હું અહીંયા એપ સ્ટોર પર ટચ કરું છું. તો અહીંયા એપ સ્ટોર ઓપન થઈ ગયું છે. અહીંયા નીચે સર્ચ બટન છે. આ સર્ચ ઉપર ટચ કરવાનું એટલે આપણે અહીંયા ટાઈપ કરી શકીએ જે પણ એપનું નામ આપણે ઇન્સ્ટોલ કરવું હોય તે. તો અહીંયા હું ઝૂમ ટાઈપ કરીશ, અહીંયા ટચ કરીશ અને લખીશ ઝૂમ. એટલે આ લિસ્ટ આવશે ઓટો કમ્પ્લીટ. તો અહીંયા ઝૂમ ઉપર ટચ કરવાથી આ સર્ચ થશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ઝૂમ ક્લાઉડ મીટિંગ્સ કરીને એક એપ આવી ગઈ છે. આ ઝૂમનો લોગો છે. તો આ એપ આપણે ઇન્સ્ટોલ કરવાની છે. એના માટે અહીંયા બાજુમાં આ બટન આપ્યું છે આ ક્લાઉડનું. આને ટચ કરો એટલે ડાઉનલોડ થશે અને પછી ઇન્સ્ટોલ થશે. જો તમારી પાસે એન્ડ્રોઈડ ફોન હોય તો અહીંયા ઇન્સ્ટોલ લખેલું હશે. તો ઇન્સ્ટોલ ઉપર ટચ કરવાનું. બીજું, આ ઝૂમ જે એપ છે અથવા તો જે પણ એપ તમે ઇન્સ્ટોલ કરતા હોય એના વિશે પણ અહીંયા માહિતી આપેલી હોય છે કે આ એપમાં શું શું ફીચર્સ છે, આમાં શું આપણે ઉપયોગ કરી શકીએ, બધું લખેલું હોય છે. જેમ કે અહીંયા તમે ટચ કરો તો તમને દેખાશે કે એક જ એપમાં મીટિંગ્સ, ફોન અને ચેટ બધું થઈ શકે. પછી વિડીયોની અને ઓડિયોની બહુ જ સારી ક્વોલિટી જોવા મળે છે આવા ઝૂમમાં. પછી જે પણ તમારે પ્રેઝન્ટેશન કરવું હોય એ તમે તમારા ફોનથી કરી શકો છો ઝૂમની મદદથી. ગ્રાફ છે, ચાર્ટ છે, આવી રીતે. અને તમે જે સમજાવવા માગતા હોય એના માટેનું તમે એનોટેશન પણ કરી શકો છો. જેમ કે અહીંયા કોઈ ગ્રાફ હોય તો કોઈ તમે ડિસ્કસ કરતા હોય મીટિંગમાં તો અહીંયા કલર તમે ચૂઝ કરતા હોય તો અહીંયા તમે બધું એનોટેટ કરી અને સામેવાળા વ્યક્તિને સમજાવી શકો છો કે તમે શું કહેવા માગો છો. અને પછી તમે એકબીજાને ચેટ કરી શકો છો આમાં ઇન્સ્ટન્ટ મેસેજિંગથી. તો યુ કેન સ્ટે કનેક્ટેડ. અને છેલ્લે તમે અહીંયા ફોન પણ કરી શકો છો બિઝનેસ નંબરથી. અને તમારો ફોન તમે ઝૂમ મિટિંગમાં ટ્રાન્સફર પણ કરી શકો છો. તો ટ્રાન્સફર ફોન કોલ ટુ ઝૂમ મિટિંગ પણ પોસિબલ છે. તો આ બધું તમે જ્યારે પણ કોઈ એપ ઇન્સ્ટોલ કરતા હોય તો તમે જોઈ શકો છો અને પછી તમે ઇન્સ્ટોલ કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે આ ઝૂમ ક્લાઉડ મીટિંગ લખેલું છે. તો તમારે આ નામ જ યુઝ કરવાનું છે ઇન્સ્ટોલ કરવા માટે. તો અહીંયા હું ટચ કરું છું એટલે હવે આ ઝૂમની એપ ડાઉનલોડ થઈ રહી છે. જેમ જેમ ડાઉનલોડ થશે એમ એમ અહીંયા આ પ્રોગ્રેસ મને બતાવે છે. આ જે રાઉન્ડ સર્કલમાં બ્લુ લાઇન થાય છે આવી રીતે મને ખબર પડે કેટલા પર્સન્ટેજ કેટલું ડાઉનલોડ થયું છે. તમારા ફોનમાં કદાચ પર્સન્ટેજના આંકડા પણ બતાવે. તો આ બધું એક જ વસ્તુ છે કે પ્રોગ્રેસ કેટલો થયો. તો જેવું આ કમ્પ્લીટ થશે એટલે ઓપન આવી જશે. તો તમે જોઈ શકો છો કે અહીં ઓપન આવી ગયું છે. તો હું ઓપન પર ટચ કરું છું એટલે આવી રીતે ઝૂમની એપ ઇન્સ્ટોલ થઈ ગઈ છે. તો હવે આ ઝૂમની એપ ઇન્સ્ટોલ થયા પછી તમે કોઈ પણ ઝૂમની મીટિંગ જોઈન કરી શકો છો. જે તમને મીટિંગની લિંક કોઈ આપેલી હોય, તમારા ટીચરે આપેલી હોય, કોઈ તમારા એમ્પ્લોયરે આપેલી હોય, કોઈ બિઝનેસ મીટિંગમાં જવાનું હોય તો એ લિંક તમે યુઝ કરી શકો છો. તમારી લિંક હવે એમાં ખુલશે અને તમે મીટિંગ પણ જોઈન કરી શકશો. પણ જો તમારે પોતે જ એક મીટિંગનું આયોજન કરવું હોય, તમારે મીટિંગ કન્ડક્ટ કરવી હોય, તમારે વિદ્યાર્થીઓને ભણાવવા હોય અથવા તો તમારા કર્મચારીઓ સાથે તમારે મીટિંગ કરવી છે, તમારા એમ્પ્લોય સાથે મીટિંગ કરવી છે, તો તમારે ઝૂમમાં એકાઉન્ટ ખોલવું પડે. ઝૂમમાં તમારું ખાતું હોવું જોઈએ જેથી કરીને તમે ઝૂમમાં લોગિન કરી અહીંયા લોગિન કરી અને તમે મીટિંગ બનાવી શકશો. એટલે તમારે સાઇનઅપ કરવું પડશે. તો ઝૂમમાં એકાઉન્ટ કેવી રીતે બનાવાય એનો હું અલગ વિડીયો બનાવું છું જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો એ વિડીયો તમે જોજો તો તમને એમાં ખબર પડશે કે એકાઉન્ટ કેવી રીતે બનાવાય. ધન્યવાદ. સબસ્ક્રાઇબ કરો નિર્માણ લાઈફ ચેનલને અને બેલ આઇકનને ક્લિક કરો અમારા લેટેસ્ટ વિડીયોઝ સૌથી પહેલા જોવા માટે. જો તમને એવું લાગતું હોય કે તમે ખરેખર અહીં ટેકનોલોજી શીખી રહ્યા છો તો આ વિડીયોને લાઈક કરી અને શેર કરો. જો તમારા કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. થેન્ક્સ ફોર વોચિંગ.